હેલો, સાંભળો, મને છે ને એક ડાઉટ છે. શેનો ડાઉટ? તું ભણાવવા બેઠી છે પાછી છોકરાઓને? હા વળી. શું લેવા પણ? અરે આજે હિન્દી ભણાવું છું. તને આવડે જ? આવડે જ છે ને. આજે તો હું પેલું એ ભણાવું છું, મું આવડે. હું આવડે ને મુહાવરે કહેવાય. હું તું ઠોકા ઠોક કર. તારે હું અરે સાંભળો ને, હા બોલ બોલ. આનો શું મતલબ? હિમ્મતે મર્દા તો મદદે ખુદા. હિંમતે મર્દા મદદે ખુદા. એટલે જે પુરુષ પત્ની સામે મર્દ બનવા જાય ને હા, એની મદદ તો પછી ખાલી ભગવાન જ કરી શકે. આવું કે છોકરાઓને સમજાવું. તો ના સમજાય પછી બંધ કરી દે ભણાવવાનું. તારે હું